નમસ્કાર ભવિષ્યના અધિકારી મિત્રો. તો એડવર્ટાઇઝમેન્ટ નંબર 15 ઇરિગેશનનું જે પેપર સોલ્યુશનની જે સિરીઝ શરૂ કરી છે તો તેનો બીજો લેક્ચર છે. પહેલા લેક્ચરમાં આપણે 21 ક્વેશ્ચન ડિસ્કસ કરી લીધા છે, તે રિલેટેડ થિયરી પણ ડિસ્કસ કરી. તો આવનારી પ્રિલિમ્સના પહેલાં એવો ટાર્ગેટ છે કે 800 MCQ ડિસ્કસ કરીએ અને તેની થિયરી ડિસ્કસ કરીએ. તો સિવિલ રિલેટેડ ઓલમોસ્ટ 40 થી 45% સિલેબસ છે તે રિવાઇઝ થઈ જશે થિયરી. તો શરૂ કરીએ. એઝ પર IS 800, when a column is effectively held in position and restrained against rotation at one end, મતલબ એક એન્ડ છે તે રોટેશન અને ડિસ્પ્લેસમેન્ટ બંને સામે રિસ્ટ્રેન કરેલો છે, અને અધર એન્ડ રિસ્ટ્રેન્ડ અગેન્સ્ટ રોટેશન બટ નોટ હેલ્ડ ઇન પોઝિશન, તો ઇફેક્ટિવ લેન્થ ઇઝ. તો એક વાત યાદ રાખવી કે RCCમાં પણ સેમ ક્રાઇટેરિયા આવે છે અને સ્ટીલમાં પણ આવે છે. તો બંનેનો જે આન્સર છે તે અલગ અલગ છે, તો તેનો ખાસ નોંધ લેવી. હવે વાત કરીએ એટ વન એન્ડ ટ્રાન્સલેશન અને રોટેશન બંને રિસ્ટેન્ડ હોય તો તેવો આન્સર એક પહેલી જે ફિગર છે તે છે અને એક આ ચોથા નંબરની. પણ એવું કીધું છે કે નોટ હેલ્ડ ઇન પોઝિશન, મતલબ કે જે આ ટ્રાન્સલેશન છે તે પણ તે ફ્રી છે, જ્યારે રોટેશન રિસ્ટેન્ડ કરેલું છે. તો આન્સર છે 1.2L. આની જે PDF છે તે ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, તો તમે ત્યાંથી બીજું છે તે જોઈ શકો છો. હવે ધ મેક્સિમમ ડિફ્લેક્શન ઇન સ્ટીલ બીમ શુડ નોટ એક્સીડ સ્પાન બાય 325. The maximum deflection of a beam should not exceed 1/325 of the span in general. The limit may be exceeded in case where the greater deflection does not affect the strength or crack the floor finishing. મતલબ જ્યારે કોઈ સ્ટીલ સ્ટ્રક્ચર હોય અને તેની લેન્થની વધારે લેન્થના કારણે કોઈ ડિફ્લેક્શનમાં ચેન્જીસ વધારે ડિફ્લેક્શન ન થતું હોય અથવા તો ક્રેક્સ કે એવું ન જનરેટ થતું હોય તો ત્યારે લિમિટ કરી શકાય. પણ હાલ જે છે તે મેક્સિમમ છે તે સ્પાન બાય 325 રાખેલું છે. The vertical stiffeners and horizontal stiffener are used for plate girder. તો તેનો સ્ટીફનરના પર્પઝ અલગ અલગ છે. એક આવે છે જે બેરિંગ સ્ટીફનર આવે છે, અને બીજા જે છે તે વર્ટિકલ સ્ટીફનર અને હોરિઝોન્ટલ સ્ટીફનર આવે. બેરિંગ સ્ટીફનર છે તો તે જનરલી જ્યાં કોન્સન્ટ્રેટેડ લોડ આવતો હોય જેના કારણે વેબ ક્રિપલિંગ થવાના ચાન્સીસ છે તો ત્યાં પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે અહીંયા આપણે ક્વેશ્ચન જોઈએ, ઓપ્શન જોઈએ તો ટુ પ્રિવેન્ટ યીલ્ડિંગ, તો એવો કોઈ ઓપ્શન છે નહીં, આન્સર નથી. ટુ ડિક્રીઝ ધ ડિફ્લેક્શન ઓફ ધ ગર્ડર, તો આ એક આન્સર હોઈ શકે, પણ ટુ પ્રિવેન્ટ વેબ બકલિંગ એ વધારે એક્યુરેટ આન્સર છે. ત્યારબાદ ટુ પ્રિવેન્ટ વેબ ક્રિપલિંગ, તો ક્રિપલિંગમાં બેરિંગ સ્ટીફનર આવશે, લોડ બેરિંગ સ્ટીફનર. તો આપણો આન્સર છે તે વેબ બકલિંગ રહેશે. એઝ પર IS 800 1984, an angle section can be used as purlin when slope of the roof truss is less than 30 degree. 30 ડિગ્રી કરતાં ઓછો સ્લોપ હોય તો ત્યારે એંગલ સેક્શન યુઝ કરવાનું, અને 30 ડિગ્રી કરતાં વધારે હોય તો ત્યારે ચેનલ સેક્શન યુઝ કરવાનું, એવું કોડમાં લખેલું છે. ઇન અ ડિઝાઇન ઓફ લેસિંગ સિસ્ટમ ઓફ અ બિલ્ટ અપ સ્ટીલ કોલમ, ધ મેક્સિમમ અલાઉએબલ સ્લેન્ડરનેસ રેશિયો ઓફ લેસિંગ બાર ઇઝ 145. આ ક્વેશ્ચન છે તે પ્રીવિયસમાં પણ બીજી એકવાર એક્ઝામમાં પૂછાયેલો છે. હવે મેક્સિમમ વેલ્યુ ઓફ ઇફેક્ટિવ સ્લેન્ડરનેસ રેશિયો, તો આમાંથી ઘણી વાર ક્વેશ્ચન પૂછાયેલા છે. તો શરૂ ડિસ્કસ કરીએ તો ડેડ લોડ અને લાઈવ લોડ આવતો હોય તો કમ્પ્રેશન મેમ્બર અને ટેન્શન મેમ્બર બંને માટે 180 રહેશે. ત્યારબાદ કમ્પ્રેશન મેમ્બર છે અને અર્થક્વેક અથવા વિન્ડની જે ઇફેક્ટ છે તે કન્સિડર કરવામાં આવે છે તો 250 રહેશે. ત્યારબાદ એક યાદ રાખવાનું કે ટેન્શન મેમ્બર છે ને તેમાં સ્લેન્ડરનેસ રેશિયો વધારે છે, જ્યારે કમ્પ્રેશનમાં ઓછો છે, કારણ કે કમ્પ્રેશનમાં જ્યારે લોડ આવશે તો ત્યારે તેનું બકલિંગ થવાના ચાન્સીસ વધી જાય છે. તો એટલા માટે તેની જે લિમિટ છે મેક્સિમમ લિમિટ તે ઓછી રાખેલી છે. કમ્પ્રેશન ફ્લેંજ ઓફ અ બીમ અગેન્સ્ટ લેટરલ ટોર્ઝનલ બકલિંગ, કે જે ગેન્ટ્રી ગડરમાં યુઝ થાય છે, તો તેની મેક્સિમમ લિમિટ છે 300. હવે કોઈ સ્ટીલ મેમ્બર હોય અને તેમાં ડેડ લોડ લાઈવ લોડ પ્લસ અર્થક્વેક અથવા તો વિન્ડ લોડની ઇફેક્ટ કન્સિડર કરવામાં આવે તો ત્યારે તેની વેલ્યુ છે 350. અને એવો મેમ્બર કે જે ઓલવેઝ ટેન્શનમાં જ હોય, જેમ કે કોઈ પ્રી ટેન્શન મેમ્બર હોય અથવા તો એ ટ્રસમાં મેમ્બર હોય તો તેની માટે છે 400. તો આ એકવાર રિવાઇઝ જાતે કરી લેવું. ધ મિનિમમ થિકનેસ ઓફ સ્ટીલ ઓફ ધ ટેન્શન મેમ્બર એક્સપોઝ ટુ વેધર એન્ડ નોટ એક્સેસિબલ, તેના માટે 8 mm છે. when the steel work is directly exposed to weather and is fully accessible, અને ટૂંકમાં ક્લીન કરી શકાય અથવા તો રિપેર અથવા તો કલર વગેરે કરી શકાય તો તેના માટે 6 mm છે. ત્યારબાદ એક્સપોઝ ટુ વેધર હોય અને એક્સેસિબલ ના હોય
તો 8 mm છે કે જે આપને ક્વેશ્ચન પૂછવામાં આવેલો છે. વેન અ સ્ટીલ વર્ક ઇઝ નોટ ડાયરેક્ટલી એક્સપોઝ ટુ વેધર, તો ત્યારે 6 mm થી ઓછું ના હોવું જોઈએ. અને ઇઝ નોટ ડાયરેક્ટલી એક્સપોઝ ટુ વેધર ધ થિકનેસ ઓફ ધ સ્ટીલ ઇન સેકન્ડરી મેમ્બર, તો એ પણ 6 mm થી ઓછું ના હોવું જોઈએ. હવે મેક્સિમમ સાઇઝ ઓફ અ ફિલેટ વેલ્ડ ફોર અ પ્લેટ ઓફ સ્ક્વેર એજ, તો એક સ્ક્વેર એજ આવે અને એક રાઉન્ડ એજ આવે. તો સ્ક્વેર એજ માટે જે મેમ્બરની પ્લેટની થિકનેસ છે ત્યાંથી 1.5 mm ઓછું, તો આ જે મેક્સિમમ લિમિટ છે. જેમ કે જોઈ શકાય છે ફિલેટ વેલ્ડ છે, તો જ્યારે કોઈ બે મેમ્બરને જોઈન કરવામાં આવે તો આ રીતે તેની થ્રોડ થિકનેસ છે, સાઇઝ ઓફ વેલ્ડ છે. વેન ફિલેટ વેલ્ડ ઇઝ એપ્લાઇડ ધ સ્ક્વેર એજ, the maximum size of weld should be less than edge thickness by at least 1.5 mm. જ્યારે રાઉન્ડ એજ છે તો 3/4 ઓફ થિકનેસ ઓફ સેક્શન એટ ધ ટો, તો ત્યાંથી વધારે ના હોવું જોઈએ મેક્સિમમ. હવે જ્યારે ફિલેટ વેલ્ડ કરવામાં હોય અને લેબ જોઈન્ટ હોય, તો ત્યારે જે ઓવરલેપ કરવાનું હોય તે જે થિનર પાર્ટ છે તો તેની થિકનેસના 5 ટાઈમ્સ કરતાં ઓછું ના હોવું જોઈએ ઓવરલેપ. રેનફોર્સ કોન્ક્રીટ સ્ટ્રક્ચર હેઝ ટુ બી કન્સ્ટ્રક્ટેડ અલોંગ અ સી કોસ્ટ, મતલબ કે સિવિયર કન્ડિશન છે. તો મિનિમમ ગ્રેડ ઓફ કોન્ક્રીટ ટુ બી યુઝ એઝ પર IS 456/2000, તો M30. તો આ ટેબલમાંથી ઘણી બધી વાર ક્વેશ્ચન પૂછાયેલા છે. હવે શરૂઆત કરીએ તો માઇલ્ડ સ્ટીલ હોય અને પ્લેન કોન્ક્રીટ હોય તો તેના માટે કોઈ લિમિટ આપેલી છે નહીં. ત્યારબાદ મોડરેટ હોય તો M15, સિવિયર હોય તો M20, વેરી સિવિયર હોય તો પણ M20, અને એક્સ્ટ્રીમ હોય તો M25. જ્યારે RCC હોય મતલબ રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ, તો માઇલ્ડ માટે M20, મતલબ મિનિમમ M20 ગ્રેડ તો હોવો જ જોઈએ. ત્યારબાદ +5 કરતો જાઉં, M20, 25, 30, 35 અને 40. સિવિયર કન્ડિશન માટે M30 કે જે આન્સર છે. હાઈ ટેન્સાઇલ બાર્સ થ્રેડેડ એટ એન્ડ્સ આર યુઝડ ઇન, તો જે પોસ્ટ ટેન્શનિંગના અલગ અલગ મેથડ છે, જેમાં એન્ડ હોય ટેન્ડનના તે થ્રેડેડ કરેલા હોય કે જે લી મેકોલ સિસ્ટમ છે તેમાં કરેલા હોય છે. તો પોસ્ટ ટેન્શનિંગની આ બધી મેથડ છે. ફ્રેશનેટ સિસ્ટમ, G4 ઉડાલ, મેગ્નલ બ્લેટન અને લી મેકોલ. તો આ લી મેકોલ સિસ્ટમ છે તેમાં જે સ્ટીલ બાર્સ હોય તો તેના ટેન્ડનના એન્ડ પર થ્રેડ કરેલો હોય છે કે જે એન્કર કરવાના હોય તો ત્યારે જે ડાયરેક્ટ બેરિંગ ટ્રાન્સફર થાય તો તે ડાયરેક્ટ બોલ્ટ અથવા રિવેટથી કરવામાં આવે છે. તો લી મેકોલ સિસ્ટમ જે છે તેમાં ધીસ સિસ્ટમ ઇઝ બેઝડ ઓન ડાયરેક્ટ બેરિંગ ફ્રોમ બોલ્ટ ઓર રિવેટ ફોર્મ એટ ધ એન્ડ ઓફ વાયર્સ, મતલબ કે જે એન્ડ પર જ્યારે પોસ્ટ ટેન્શનિંગમાં વાયરના જે થ્રેડ હોય ત્યારે જ્યારે બોલ્ટ ટાઈટ કરવામાં આવે તો ત્યારે જે એન્ડ પર જે બેરિંગ જનરેટ થાય છે તે તેના ઉપર બેઝડ છે લી મેકોલ સિસ્ટમ. સોઇલનો ક્વેશ્ચન છે. ફોર ધ હોરિઝોન્ટલ બેકફિલ ધ કોએફિશિયન્ટ ઓફ પેસિવ અર્થ પ્રેશર ફોર રિટેનિંગ વોલ બીકમ, તો એક્ટિવ અર્થ પ્રેશર, પેસિવ અર્થ પ્રેશર, તો આ બંને માટેના ઇક્વેશન છે કોએફિશિયન્ટ ઓફ એક્ટિવ અર્થ પ્રેશર કે જે K = 1 - sin phi upon 1 + sin phi = 10² 45 - 5/2, ઉપર માઇનસ તો વચ્ચે માઇનસ 10 સ્ક્વેરમાં પણ એ રીતે યાદ રાખી શકાય. કોએફિશિયન્ટ ઓફ પેસિવ અર્થ પ્રેશર કે જેમાં ઉપર પ્લસ આવશે 1 + sin phi upon 1 - sin phi = 10² 45 + 5/2. અને જ્યારે કોએફિશિયન્ટ ઓફ અર્થ પ્રેશર એ રેસ્ટ કન્ડિશન હોય તો ત્યારે ખાલી 1 + sin phi આવશે. હવે ફોર એની વેલ્યુ ઓફ શિયરિંગ એંગલ ધ પ્રોડક્ટ ઓફ એક્ટિવ અર્થ પ્રેશર કોએફિશિયન્ટ અને પેસિવ અર્થ પ્રેશર કોએફિશિયન્ટ વિલ ઓલવેઝ ઇક્વલ ટુ 1. K × Kp = હંમેશા 1 થશે. હવે એક્ઝામ્પલ છે. ઇન સ્ટેરકેસ થ્રેડ ડેપ્થ ઓફ અ સ્ટેપ ઇઝ 270 mm and rise height of the step is 150 mm. If unit weight of reinforced concrete 25 kN/m3, the weight of each step without waste જે સ્લેબ હોય કન્સિડર કર્યા વગર will be equal to. તો સોલ્વ કરેલો છે. સૌપ્રથમ 270 mm વિડ્થ, 150 mm ડેપ્થ, તો તેનું વોલ્યુમ 1/2 × 270 × 150, તો જે વોલ્યુમ મળશે × 1 એટલે મીટર ક્યુબમાં વોલ્યુમ મળશે. હવે વેઇટ ફાઇન્ડ કરવો હોય તો ડેન્સિટી × વોલ્યુમ કરીએ એટલે આપણે કિલોન્યુટનમાં વેઇટ મળશે કે જે પર મીટર વેઇટ્સમાં મળશે 0.506 કિલોન્યુટન પર મીટર વેઇટ. As per the provision of IS 456/2000, the short-term static modulus of elasticity of M25 grade concrete can be assumed to be, એટલે short-term static modulus of elasticity નું જે ઇક્વેશન છે 5000√fck, એમાં ખાલી વેલ્યુ મૂકવાની છે કે 25000 છે. ત્યારબાદ લોંગ ટર્મ જે સ્ટેટિક મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી, તો તેને જ્યારે ક્રીપની ઇફેક્ટ કન્સિડર કરવામાં આવે મોડ્યુલસ ઓફ સ્ટેટિક મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટીમાં,
તો તેને લોંગ ટર્મ મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી કહેવાય છે. ધ મિનિમમ થિકનેસ ઓફ અ ફ્લેટ સ્લેબ રિક્વાયર્ડ એકોર્ડિંગ ટુ IS 456-2000 125 mm છે. આ ક્વેશ્ચન યાદ રાખવાનો છે. ત્યારબાદ જે RCC વોલ હોય છે તો તેની મિનિમમ થિકનેસ છે તે 100 mm છે અને શિયર વોલની 150 mm છે. જે પણ યાદ રાખવું, કદાચ પૂછાઈ શકે આવનાર એક્ઝામમાં. In a design of earthquake resistant structure as per IS 1893-2002 part 1, the important factor for hospital building is taken as. તો આ એક ટેબલ છે. તો કોઈ સર્વિસ કમ્યુનિટી ઇમરજન્સી બિલ્ડિંગ હોય જેવી કે હોસ્પિટલ, સ્કૂલ, મોન્યુમેન્ટ, ટેલિફોન એક્સચેન્જ, ટેલિવિઝન અથવા રેડિયો સ્ટેશન, ફાયર સ્ટેશન, રેલવે સ્ટેશન, સિનેમા હોલ, પાવર સ્ટેશન. તો ટૂંકમાં જ્યાં પબ્લિક ગેધરિંગમાં જે કોઈ પણ બિલ્ડિંગ હોય તો તેની માટે ઇમ્પોર્ટન્સ ફેક્ટર 1.5 હોય છે. અને ત્યારબાદ જે બીજા રેસિડેન્શિયલ બિલ્ડિંગ કે એ બધા હોય તો એના માટે 1 હોય છે. તો આ યાદ રાખવું. The time required to complete an activity under abnormal or extremely adverse condition in which everything goes wrong with the exception of delays due to acts which cannot be foreseen is called. મતલબ મેક્સિમમ ટાઈમ છે. એબનોર્મલ એડવર્સ કન્ડિશનમાં જે ટાઈમ જે વધારેમાં વધારે ટાઈમ હોય તેને પેસિમિસ્ટિક ટાઈમ કહેવાય છે. ત્યારબાદ મોસ્ટ લાઇકલી ટાઈમ મતલબ એક ઓપ્ટિમમ ટાઈમ છે. ત્યારબાદ ઓપ્ટિમિસ્ટિક ટાઈમ મતલબ મિનિમમ કેટલા ટાઈમમાં એક્ટિવિટી પૂરી થાય છે તો તે ઓપ્ટિમિસ્ટિક ટાઈમ છે. વિચ ઓફ ધ ફોલોઈંગ નેટવર્ક ઇઝ એક્ટિવિટી ઓરિએન્ટેડ. તો CPM છે તે એક્ટિવિટી ઓરિએન્ટેડ છે, જ્યારે PERT છે તે ઇવેન્ટ ઓરિએન્ટેડ છે. વિચ among the following construction equipment would you recommend for compaction of cohesive soil. તો ખ્યાલ છે કે કોહેઝિવ સોઇલ માટે શિપ ફૂટ રોલર યુઝ થાય છે. તો આ થોડો અલગ અલગ ઇક્વિપમેન્ટ છે કોમ્પેક્શનના, જેમાં રેમર્સ અથવા ટેમ્પર્સ કે જે કોઈ કન્ફાઇન્ડ એરિયામાં જ્યારે કોમ્પેક્શન કરવાનું હોય તો ત્યારે યુઝ થાય છે. બધા ટાઈપની સોઇલ માટે યુઝ થાય છે. જનરલી સેન્ડ માટે પ્રિફર કરીએ છીએ. હવે સ્મૂથ વ્હીલ રોલર તો યુઝ ફોર ફિનિશિંગ ઓપરેશન્સ આફ્ટર કોમ્પેક્શન ઓફ ફિલ્ડ્સ. જ્યારે કોઈ એમ્બેકમેન્ટ કન્સ્ટ્રક્ટ કરતા હોય અથવા તો રોડ કન્સ્ટ્રક્ટ કરતા હોય તો ત્યારે જે ફિલિંગ મટીરિયલનું ફિલ થઈ જાય ત્યારબાદ જે ફિનિશિંગ ઓપરેશન છે તો ત્યાં યુઝ થાય છે. ત્યારબાદ ગ્રેન્યુલર બેઝ કોર્સ હોય હાઈવેસનો તો તેને કોમ્પેક્ટ કરવા માટે યુઝ થાય છે. ત્યારબાદ યુઝ ટુ સીલ ધ સરફેસ ઓફ ધ ફિલ એટ એન્ડ ઓફ ધ ડે વર્ક ટુ પ્રોવાઇડ અ સ્મૂથ સરફેસ ફોર ધ ક્વિક ડ્રેન ઓફ ધ રેન વોટર. મતલબ કે જ્યારે કોઈ ડે વર્ક પૂરું થાય તો ત્યારે સ્મૂથ વ્હીલ રોલથી રોલ કરવામાં આવે છે કે જેથી એક સ્મૂથ સરફેસ મળે કે જ્યારે કોઈ રાત્રે વરસાદ કેવું પડે તો ઇઝીલી વોટર છે તે ડ્રેન થઈ જાય. હવે ન્યુમેટિક ટાયર રોલર કે જે કોહેઝિવ અને કોહેઝન લેસ બંને સોઇલ માટે યુઝફુલ છે. આ એક યાદ રાખવું. સોઇલ ઇઝ કોમ્પેક્ટેડ બાય નીડિંગ એક્શન ઓનલી. ત્યારબાદ શિપ ફૂટ રોલર તો તે કોહેઝિવ સોઇલ માટે જ યુઝ થાય છે. સોઇલ ઇઝ કોમ્પેક્ટેડ બાય ધ એક્શન ઓફ ટેમ્પિંગ એન્ડ નીડિંગ. તો આ એક્શન પણ યાદ રાખવી, એ પણ પૂછાય છે એક્ઝામમાં. વાઇબ્રેટરી રોલર ઓલ્સો નોન એઝ વાઇબ્રેટિંગ પ્લેટ કોમ્પેક્ટર યુઝ ફોર કોમ્પેક્ટિંગ ધ ગ્રેન્યુલર. ટૂંકમાં ગ્રેન્યુલર સોઇલ માટે જનરલી યુઝ થાય, સેન્ડ છે અથવા તો કોર્સ ગ્રેન સોઇલ હોય તેના માટે. યુઝ ઓફ ધીસ કોમ્પેક્ટર ઇઝ લિમિટેડ ટુ થિકનેસ ઓફ 1 મીટર. એટલે 1 મીટરની જ્યારે થિકનેસ હોય અથવા એનાથી ઓછી હોય તો ત્યારે કોમ્પેક્ટરી વાઇબ્રેટર યુઝ થાય છે. કેઝ્યુઅલ્ટીઝ એન્ડ ડેમેજ ટુ ધ મેન પાવર એટ કન્સ્ટ્રક્શન સાઇટ કેન બી મિનિમાઇઝ બાય. તો આ જે છે તે ક્યારે કોઈ વાંચેલું ન હોય પણ ઓપ્શન ઉપરથી ખ્યાલ આવી શકે. એન્શ્યોરિંગ સેફ વર્કિંગ એન્વાયરમેન્ટ થ્રુ વેલ પ્લાન સેફ્ટી પોલિસી હોવી જોઈએ. ઓર્ગેનાઇઝ એન્ફોર્સમેન્ટ ઓફ સેફ્ટી મેજર્સ બધા હોવા જોઈએ સાઇટ પર. ક્રિએટિંગ સેફ્ટી અવેરનેસ થ્રુ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ. તો ઓપ્શન ઉપરથી ખબર પડી જાય કે જે બધા ઓપ્શન છે તે સાચા જ છે. ફોર 2.5 ક્યુબિક મીટર થીક સિમેન્ટ કોન્ક્રીટ 1:2:4 DPC કરવાનું છે. તો ક્વોલિટી ઓફ સ્ટોન ચિપ્સ રિક્વાયર્ડ. તો આ કોન્ક્રીટિંગ કરવાનું છે 2.5 મીટર ક્યુબ. તેનું ડ્રાય વોલ્યુમ છે તે 52% એડ કરવાનું એટલે ઇન્ટુ 1.52. હવે ટોટલ જે છે 1:2:4 તેમાં 4 જે છે તે સ્ટોન ચિપ્સ માટે છે તો ઇન્ટુ 4 બાય ટોટલ તો 4 + 2 + 1 એટલે 7 એટલે 2.5 ઇન્ટુ 1.52 ઇન્ટુ 4 બાય 7 એટલે 2.17 એટલે ઓન એન એવરેજ 2.20 ક્યુબિક મીટર આન્સર આવી જાય. વિચ ઓફ ધ ફોલોઈંગ આર ધ બેઝિક ટૂલ્સ ઓફ ક્વોલિટી કંટ્રોલ. તો આ એક ક્વેશ્ચન નવો છે. હિસ્ટોગ્રામ, પેરેટો એનાલિસિસ, કેટર ડાયાગ્રામ. તો આ જે યાદ રાખી શકાય કે 7 બેઝિક ક્વોલિટી કંટ્રોલ ટૂલ છે તે જેમાં ચેક શીટ છે, ગ્રાફ છે મતલબ ટ્રેન્ડ એનાલિસિસ, હિસ્ટોગ્રામ, પેરેટો ચાર્ટ, પછી કોઝ એન્ડ ઇફેક્ટ ડાયાગ્રામ
સ્કેટર ડાયાગ્રામ અને કંટ્રોલ ચાર્ટ્સ. તો આમાંથી કદાચ કોઈ બીજા ઓપ્શન હોય તો યાદ રાખી શકાય. અ ટેન્ડર ઇઝ સેડ ટુ બી ઇન્ફોર્મલ. આ જે ક્વેશ્ચન છે તે ઓપ્શન ઉપરથી કરવામાં આવે કે વેન ઇટ ઇઝ નોટ સબમિટેડ ઇન ધ ફોર્મ સોલ્વ બાય ધ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ફોર્મમાં વેચવામાં આવેલું છે તે ફોર્મમાં સબમિટ ના કરેલું હોય તો તેને ઇન્ફોર્મલ ટેન્ડર કહી શકાય. વેન ધ ટેન્ડર ઇઝ નોટ પ્રોપરલી ફિલ્ડ ઓર સાઇન્ડ બાય ધ કોન્ટ્રાક્ટર, તો આ પણ ઇન્ફોર્મલ ટેન્ડરનો માં જ આવે છે. વેન ધ ટેન્ડર ઇઝ મેડ કન્ડિશનલ બાય વે ઓફ એડિંગ ઇનડિફાઇનાઇટ એન્ડ અનસર્ટેન લાયબિલિટીઝ ઓફ અનયુઝ્યુઅલ કેરેક્ટર ઓફ ઇટ. મતલબ કે તેમાં કોઈ કન્ડિશન એડ કરેલી હોય અથવા તો કન્ડિશન રાખેલી હોય કે આ ટાઈપનું કામ હોવું જોઈએ અથવા તો આ ટાઈપનું અમે કામ કરીશું. When it is not supported by requisite earnest money deposit specified on the tender in the manner prescribed for the purpose in PWD form. એટલે PWD ફોર્મમાં જે ફોર્મમાં EMD સબમિટ કરવાની હોય છે તે ફોર્મમાં સબમિટ ના કરેલી હોય તેને પણ ઇન્ફોર્મલ ટેન્ડર કહેવાય છે. મતલબ કે ચારે ઓપ્શન છે તે સાચા છે. A window projecting outward from walls of a room is termed as, જોઈ શકાય છે બે વિન્ડો છે તે દિવાલના જે પ્રોજેક્શન હોય આથી બહારની સાઈડ પ્રોજેક્શન કાઢેલું હોય છે. વિન્ડો પ્રોજેક્ટિંગ આઉટવર્ડ ફ્રોમ ધ એક્સટર્નલ વોલ્સ, તો જે વધારે લાઇટ માટે ત્યારે પ્રોવાઈડ કરવામાં આવે છે. The vertical member fixed between step and handrails are known as baluster. તો આ વચ્ચે જે વર્ટિકલ મેમ્બર જે છે હેન્ડરેલ અને સ્ટેરની વચ્ચે જેને બાલુસ્ટર કહેવાય છે. ત્યારબાદ ફર્સ્ટ પોઈન્ટ અને લાસ્ટ પોઈન્ટ કે જેને નેવલ પોસ્ટ કહેવાય છે. ત્યારબાદ નીચેનો જે સ્લેબનો જે પોર્શન હોય છે તેને સ્ટ્રિંગ કહેવાય છે. અને સ્ટ્રિંગથી ઉપર મતલબ સ્ટેપની નીચે કે જે આખો થિકનેસ હોય તેને વેસ્ટ કહેવાય છે. નોઝિંગ છે, ગોઈંગ છે, રાઇઝ છે, રાઇઝર છે. એ અલગ અલગ ડેફિનેશન છે. સ્ટેપ, થ્રેડ, રાઇઝર, લેન્ડિંગ, ફ્લાઇટ, રાઇઝ, ગોઈંગ, નોઝિંગ, સ્કોટિયા, સોફિટ, પિચ અથવા તો સ્લોપ, સ્ટ્રિંગ્સ. These are the sloping member which support the steps in the state. એ બધા નેવલ પોસ્ટ છે is a vertical member which is placed at ends of flight to connect the ends of strings and handrail. ત્યારબાદ બાલુસ્ટર છે વર્ટિકલ મેમ્બર છે, વુડ અથવા તો કોઈ મેટલનો હોય છે એ હેન્ડરેલને સપોર્ટ કરે છે. ત્યારબાદ હેડરૂમ, ઇટ ઇઝ ધ ક્લિયર વર્ટિકલ ડિસ્ટન્સ બિટવીન થ્રેડ એન્ડ ઓવરલોડ સ્ટ્રક્ચર. હવે આગળ વધીએ. The formwork from the vertical sides of beam can be removed only after. વર્ટિકલ સાઇડ છે તે જનરલી 24 કલાક બાદ રિમૂવ કરવામાં આવે છે. કે આ ઓપ્શન ઉપરથી જોઈએ તો 1 થી 2 દિવસ છે તે સાચો આન્સર છે, 16 થી 24 કલાક. ત્યારબાદ જે સ્લેબનું સોફિટ હોય છે તે જનરલી 3 દિવસ પછી રિમૂવ કરવામાં આવે છે. બીમનું સોફિટ હોય છે તે 7 દિવસ પછી રિમૂવ કરવામાં આવે છે. પણ આ જે સોફિટ રિમૂવ કરે ત્યારબાદ જે ટેકા હોય છે તે ફરીથી લગાવવાના હોય છે. હવે સ્લેબનો જે ટેકા હોય છે તે 4.5 મીટર અપ ટુ 4.5 મીટર હોય તો 7 દિવસથી, અને તેનાથી વધારે હોય તો 14 દિવસ. ત્યારબાદ બીમના જે ટેકા હોય છે તે અપ ટુ 6 મીટર સ્પાન હોય તો 14 દિવસ, અને 6 મીટર કરતાં વધારે હોય તો 21 દિવસ. એ યાદ રાખવું કે આ જે દિવસનો ક્રાઇટેરિયા છે તે ઓપીસી સિમેન્ટ માટે છે. પીપીસી સિમેન્ટ માટેના અલગ છે કે જે 32 નંબરની જે ભરતી હતી એમાં પૂછાયેલો હતો. Fixing the direction of the layout plan of a building with respect to the direction of north is termed as, મતલબ ઓરિએન્ટેશનની વાત થઈ છે કે કોઈ પણ બિલ્ડિંગ છે તો તે કઈ ડિરેક્શનમાં ફિક્સ કરવું તો તે ઓરિએન્ટેશનની વાત છે. રૂમિનેસ, ત્યારબાદ ગ્રુપિંગ મતલબ શું કે બિલ્ડિંગના જે અલગ અલગ યુનિટ છે તો તેનું કઈ રીતે અરેન્જમેન્ટ કરવું. જેમ કે what type of flooring would you adopt for the dancing hall? આમાં ટિમ્બર ફ્લોરિંગ આવશે. wooden floor are most suitable for dance floors. auditorium, જેમ કે damp proof course below the flooring is necessary for wooden floor. આ wooden floorનો એક પિક્ચર છે. પછી માર્બલ ફ્લોરિંગ હોય છે. તો માર્બલ ઇઝ અ ટાઈપ ઓફ મેટામોર્ફિક રોક and is widely used for flooring in commercial building, kitchen, bathroom વગેરે, કે જેમાં ડાઘ નથી પડતા અને ઇઝીલી ક્લીન કરી શકાય છે. ત્યારબાદ આ એક જોઈ શકાય છે માર્બલ ફ્લોરિંગનો પિક્ચર છે.
A temporary structure constructed in a river for excluding water from a given site to enable the building operation to be performed on dry surface. તો કોફર ડેમની વાત થઈ રહી છે કે જ્યારે કોઈ અંડર વોટર કન્સ્ટ્રક્શન કરવું હોય, જેમ કે કોઈ બ્રિજના પિયર છે તેનું ફાઉન્ડેશન કરવું હોય, તો સૌપ્રથમ કોફર ડેમ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે કે જેથી એક ડ્રાય પ્લેસ મળે અને ત્યાં આપણે ઇઝીલી કન્સ્ટ્રક્શન વર્ક કરી શકીએ. આ ટેમ્પરરી હોય છે, ત્યાં કન્સ્ટ્રક્શન થયા બાદ રિમૂવ કરવાનું હોય છે. A type of bond in a brick masonry consisting of alternate course of headers and stretcher. મતલબ એક કોર્સ હેડરનો, એક કોર્સ સ્ટ્રેચરનો, તો તેને ઇંગ્લિશ બોન્ડ કહેવાય છે. જ્યારે ફ્લેમિશ બોન્ડમાં એક જે કોર્સ હોય તેમાં અલ્ટરનેટ હેડર સ્ટ્રેચર હોય છે અને સ્ટ્રેચર બોન્ડમાં ખાલી સ્ટ્રેચર હોય, જ્યારે હેડરમાં ખાલી હેડર હોય છે. ઇંગ્લિશ બોન્ડની વાત કરીએ તો અલ્ટરનેટ કોર્સ ઓફ હેડર સ્ટ્રેચર વાત થઈ તેમ મોસ્ટ કોમન છે અને પોપ્યુલર છે, અને અલગ અલગ જે બોન્ડ છે તેમાં વન ઓફ ધ સ્ટ્રોંગેસ્ટ બોન્ડ છે. ફ્લેમિશ બોન્ડની વાત કરીએ તો ઈચ કોર્સમાં અલ્ટરનેટ હેડર સ્ટ્રેચર હોય છે. uses a greater number of brick beds, hence it is economical. It is of two types, single flemish and a double flemish. ત્યારબાદ અપિરિયન્સ હોય તે ઇંગ્લિશ બોન્ડ કરતાં સારું હોય છે. સ્ટ્રેચર બોન્ડમાં સ્ટ્રેચર હોય તેને અલોંગ લેડ કરેલું હોય છે બ્રિક, કે જે હાફ બ્રિક થીક વોલ હોય એમાં જે પાર્ટેશન વોલ હોય ત્યાં યુઝ થાય જનરલી. ત્યારબાદ હેડર બોન્ડ છે તો ઓલ ધ બ્રિક્સ આર લેડ એઝ હેડર, ધ એલિવેશન ઓફ ધ વોલ લેડ ઇન હેડર બોન્ડ, કે જ્યારે કોઈ કવ સરફેસમાં કન્સ્ટ્રક્શન કરવાનું હોય અથવા તો કોઈ આર્ચ કન્સ્ટ્રક્ટ કરવાની હોય ત્યારે હેડર બોન્ડનો યુઝ થાય છે. ફ્લુઇડ્સ which do not follow the linear relationship between shear stress and rate of deformation are termed as, મતલબ ન્યૂટન્સ લો જે વિસ્કોસિટી છે તેને ફોલો નથી કરતું તો તેને નોન ન્યૂટોનિયન ફ્લો કહેવાય છે, ફ્લુઇડ કહેવાય છે. ફ્લુઇડ ફોર વિચ ધ શિયર સ્ટ્રેસ ઇઝ નોટ લિનિયરલી રિલેટેડ ટુ ધ શિયર સ્ટ્રેન રેટ, અને નોન ન્યૂટોનિયન ફ્લુઇડ કહેવાય છે, કે જેમાં સ્લરીઝ, કોલોઇડલ સસ્પેન્શન, પોલિમર સોલ્યુશન, બ્લડ, ટૂથપેસ્ટ, ક્વિક સેન્ડ, તો આ બધાને યુઝ થાય છે. હવે ટી છે, ટી તો એ એક ન્યૂટોનિયન ફ્લુઇડ છે કે જે ન્યૂટન લો ઓફ વિસ્કોસિટીને ફોલો નથી કરતું. વેન ફ્રોડ્સ નંબર ઇઝ ઇક્વલ ટુ યુનિટી, ધ ફ્લો ઇન એન ઓપન ચેનલ ઇઝ કોલ્ડ. ફ્રોડ નંબરની વેલ્યુ 1 હોય તો તેને ક્રિટિકલ ફ્લો કહેવાય છે, લેસ ધેન 1 હોય તો સબ ક્રિટિકલ ફ્લો, અને ગ્રેટર ધેન 1 હોય તો સુપર ક્રિટિકલ ફ્લો. ક્રિટિકલ ફ્લો એટલે શું? ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ ફ્લો ફોર વિચ ધ સ્પેસિફિક એનર્જી ઇઝ મિનિમમ, અને ફ્રોડ નંબરની વેલ્યુ 1 હોય. ક્રિટિકલ ફ્લો માટે સ્પેસિફિક એનર્જી અને સ્પેસિફિક ફોર્સ મિનિમમ હોય છે ગિવન ડિસ્ચાર્જ પર. ત્યારબાદ ફ્રોડ નંબરની વેલ્યુ 1 હોય છે. ફોર ગિવન સ્પેસિફિક એનર્જી ધ ડિસ્ચાર્જ ઇઝ મેક્સિમમ એટ ક્રિટિકલ ફ્લો. ત્યારબાદ ધ વેલોસિટી હેડ ઇઝ ઇક્વલ ટુ હાફ ધ હાઇડ્રોલિક ડેપ્થ ઇન અ ચેનલ ઓફ સ્મોલ સ્લોપ, અને ફ્લો એટ ધ ક્રિટિકલ સ્ટેટ ઇઝ અનસ્ટેબલ. તો આ ક્રિટિકલ હોવા માટેની અલગ અલગ કેરેક્ટરિસ્ટિક છે ક્રિટિકલ ફ્લોની. ધ લેન્થ ઓફ ધ પાઇપ ઇઝ 500 મીટર, its diameter is 10 cm. If the diameter of an equivalent pipe is 20 cm, then its length is. હવે ઇક્વિવેલન્ટ પાઇપ હોય તેનો જે કોઈ પણ આપણું પાઇપ નેટવર્ક છે એનો હેડલોસ અને ડિસ્ચાર્જ બંને સેમ હોવું જોઈએ ઇક્વિવેલન્ટ પાઇપની સાપેક્ષે. હવે હેડલોસ સેમ હોય તો હેડલોસનું ઇક્વેશન છે ડિસ્ચાર્જમાં HFL/Q² upon π² G × D⁵. તો આ જે અલગ અલગ બંને વેલ્યુ સરખાવતા ડિસ્ચાર્જ તો સેમ છે, એટલે લેન્થ અને ડાયામીટર બંને જ વેરી કરે છે. તો તેમાં વેલ્યુ લેન્થ 1 L1 D1, ત્યારબાદ L ઇક્વિવેલન્ટ કે જે ફાઇન્ડ કરવાનું છે, અને ડી ઇક્વિવેલન્ટની વેલ્યુ આપેલી છે. વેલ્યુ પુટ કરતાં 16,000 મીટર મળી જશે. પેલ્ટન વ્હીલ ઇઝ અ ટેન્જેન્શિયલ ફ્લો ઇમ્પલ્સ ટર્બાઇન છે. હવે ઇમ્પલ્સ ટર્બાઇન તો એટ એન ઇનલેટ ઓફ ધ ટર્બાઇન ધ એનર્જી અવેલેબલ ઇઝ ઓનલી કાઇનેટિક એનર્જી, મતલબ કે જે પેનસ્ટોકમાંથી એનર્જી આવે છે તો તેનું સંપૂર્ણ કાઇનેટિક એનર્જીમાં રૂપાંતર થઈ જાય છે. અને જે ટર્બાઇન હોય છે તો એને ઇમ્પલ્સ ટર્બાઇન કહેવાય છે, કે જેનું એક્ઝામ્પલ છે પેલ્ટન વ્હીલ ટર્બાઇન. જ્યારે રિએક્શનમાં ઇનલેટ પાસે પ્રેશર એનર્જી અને કાઇનેટિક એનર્જી બંને છે, તો જેને રિએક્શન ટર્બાઇન કહેવાય છે, જેના ટાઈપ છે ફ્રાન્સિસ અને કાપલાન. હવે ટેન્જેન્શિયલ ફ્લો ટર્બાઇન, કે જ્યારે કોઈ ટર્બાઇન હોય તો તેના જે રનર હોય તેને ટેન્જન્ટ ડિરેક્શનમાં વોટર સ્ટ્રાઇક કરતું હોય તો તેને ટેન્જેન્શિયલ ફ્લો ટર્બાઇન કહેવાય, કે જેમાં પેલ્ટન વ્હીલ ટર્બાઇનનો સમાવેશ થાય છે. ત્યારબાદ રેડિયલ ફ્લો ટર્બાઇન, કે જેમાં વોટર છે તે રેડિયલી ડિરેક્શનમાં સ્ટ્રાઇક કરતું હોય, કે જેમાં ઇનવર્ડ ફ્લો અને આઉટવર્ડ ફ્લો હોય છે.
તો ઇનવર્ડ ફ્લોમાં બહારથી અંદરની સાઈડ વોટર એન્ટર થાય છે, કે જેમાં ઓલ્ડ ફ્રાન્સિસ છે. અને આઉટવર્ડ, ટૂંકમાં સેન્ટરથી આઉટવર્ડ ડિરેક્શનમાં જ્યારે પેરીફરી પર ફ્લો થતો હોય તો તેનું એક્ઝામ્પલ છે ફોર્નિરોન ટર્બાઇન, કે જે આઉટવર્ડ ફ્લો ટર્બાઇન છે. ત્યારબાદ એક્સિયલ ફ્લો ટર્બાઇન, કે જેમાં રનરની જે એક્સિસ હોય છે શાફ્ટની, તેને પેરેલલ ડિરેક્શનમાં ફ્લો થતો હોય છે, કે જેમાં કપલાન અને પ્રોપેલર ટર્બાઇન એ બે તેના એક્ઝામ્પલ છે. આ ખાસ યાદ રાખવું, કારણ કે એક્ઝામમાં ઘણીવાર પૂછાય છે. કે આગળ વધીએ. ડાયનામિક વિસ્કોસિટી એઝ ધ ડાયમેન્શન એઝ m1 l-1 t-1. તો આ એક યાદ જ રાખવાનું છે, આમાં કોઈ પેલું છે નહીં, કારણ કે તારવવા બેસો તો બહુ ટાઈમ જ જશે, એટલે આપણે યાદ રાખી લઈશું. ઓરિફિસ મીટર ઇઝ યુઝ ટુ મેજર, તો ડિસ્ચાર્જ મેજર કરવા માટે યુઝ થાય છે. ત્યારબાદ વેન્ચુરી મીટર છે, તો તેનો પણ ડિસ્ચાર્જ મેજર કરવા માટે. ત્યારબાદ રોટામીટર છે, તો તેનો પણ પાઇપમાં ડિસ્ચાર્જ મેજર કરવા માટે યુઝ થાય છે. ત્યારબાદ વેલોસિટી છે, તો વેલોસિટી માટે પ્રાન્ટલ ટ્યુબનો યુઝ થાય છે. ત્યારબાદ પ્રેશર માટે અલગ અલગ ગેજ, બોર્ડન ગેજ છે. ત્યારબાદ એનેરોડ બેરોમીટર છે, તો તે બધાને યુઝ થાય છે. પોન્ડેજ રિક્વાયરમેન્ટ ઇન હાઇડ્રો પાવર પ્લાન્ટ ઇન્ક્લુડ્સ ધ નીડ, મતલબ પોન્ડેજ જે હાઇડ્રો પાવર પ્લાન્ટમાં પોન્ડેજ છે, તો તેની રિક્વાયરમેન્ટ શું કામ છે? તો ટૂંકમાં જે ડિમાન્ડમાં જે વેરિએશન આવે છે તેને બેલેન્સ કરવા માટે. ત્યારબાદ અમુક વેસ્ટેજ થશે, સ્પીલેજ થઈ જશે, તો તેને કમ્પેન્સેટ કરવા માટે. ટુ બેલેન્સ શોર્ટ ટાઈમ ફ્લક્ચ્યુએશન ઇન ધ ફ્લો, તો આ એડવાન્ટેજ છે કે એફિશિયન્સી વધશે. ઇટ સ્ટોર ધ એક્સેસ વોટર ડ્યુરિંગ ધ લોડ પીરિયડ, તો જ્યારે પછી પીક પીરિયડ હશે તો ત્યારે જે એક્સેસ વોટર સ્ટોર થયેલું છે તેનો યુઝ કરી શકાશે. ઇટ ઇઝ યુઝ ટુ મીટ ધ ઇન્સ્ટન્ટ રિક્વાયરમેન્ટ ઓફ લોડ, વાત કરી તેમ. When the high flood level of the drain is sufficiently below the bottom of the canal so that the drainage water flow freely under gravity, the structure is known as, મતલબ ડ્રેન નીચે છે, કેનાલ ઉપર છે, અને ડ્રેનનો હાઈ ફ્લડ લેવલ છે તે કેનાલના બોટમથી નીચે છે, તો એક્વાડક્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. In this, canal water is carried across the drainage in a trough supported on piers, bridge carrying water, provided when sufficient level difference is available between canal and natural, and canal bed is sufficiently higher than high flood level. કે આ એક ઇમેજ છે, જોઈ શકાય છે કે રિવર બેડ છે નીચે અને ઉપરથી એક કેનાલ પાસ થાય છે, તો એક્વાડક હોય, જેમ કે મહી એક્વાડક છે, ઓરસંગ એક્વાડક છે, નર્મદા મેઇન કેનાલ ઉપર. હવે સાયફન એક્વાડક, તો ઇન કેસ ઓફ સાયફન એક્વાડક ધ હાઈ ફ્લડ લેવલ ઓફ ધ ડ્રેન ઇઝ મચ હાયર અબવ ધ કેનાલ બેડ એન્ડ વોટર રન્સ અંડર સાયફોનિક એક્શન થ્રુ ધ એક્વાડક બેરલ્સ. તો ટૂંકમાં એટલો ડિફરન્સ છે કે ડ્રેનનું જે હાઈ ફ્લડ લેવલ હોય તે કેનાલના બોટમથી ઉપર હોય. હવે સુપર પેસેજ, ધ હાઇડ્રોલિક સ્ટ્રક્ચર ઇન વિચ ધ ડ્રેનેજ ઇઝ પાસિંગ ઓવર ધ ઇરિગેશન કેનાલ ઇઝ નોન એઝ સુપર પેસેજ, મતલબ કેનાલની ઉપરથી કોઈ ડ્રેન પાસે પાસ થાય છે, જ્યારે કેનાલનો ફૂલ સપ્લાય લેવલ છે તે ડ્રેનના બોટમ કરતાં નીચે છે. તો એક યાદ રાખો, કેનાલમાં ફૂલ સપ્લાય લેવલ આવશે અને ડ્રેનમાં હાઈ ફ્લડ લેવલ આવશે. સુપર પેસેજની વાત થઈ. કેનાલ સાયફોન, if two canal cross each other and one of the canal is siphon under the other, તો ત્યારે જે હાઇડ્રોલિક સ્ટ્રક્ચર કન્સ્ટ્રક્ટ કરવામાં આવે તેને કેનાલ સાયફોન કહેવાય છે. જેમ કે લોઅર ઝેલમ કેનાલ ઇઝ સાયફોન અંડર ધ રસુલ કાદરેબાદ, પંજાબ, પાકિસ્તાન. લિંક કેનાલ એન્ડ ધ ક્રોસિંગ સ્ટ્રક્ચર ઇઝ કોલ્ડ LCJ siphon. In case of siphon, the full supply level of the canal is much above the bed of the drainage trough, so that the canal runs under siphonic action. અહીં જોઈ શકાય છે કેનાલનું જે ફૂલ સપ્લાય લેવલ છે તે કેનાલ જે ડ્રેનેજનું જે બેંક છે તેના બોટમથી ખૂબ જ વધારે હાઇટ ઉપર રહેલું છે. The margin between maximum reservoir level and top of the dam is known as, તો ઓપ્શન ઉપરથી ખબર પડી જાય છે કે ફ્રી બોર્ડ હોય તે એક માર્જિન હોય છે મેક્સિમમ વોટર લેવલ અને ડેમના ટોપ સુધીનું. સ્પીલવે તો એક સ્ટ્રક્ચર છે વધારાનું પાણી ડિસ્પોઝ કરવા માટે. ત્યારબાદ ઇન્સ્પેક્શન રોડવે છે, તો તે ઇન્સ્પેક્શન માટે યુઝ થાય છે. ત્યારબાદ બમ છે, તો તે સ્ટેબિલિટી માટે પ્રોવાઈડ કરેલા હોય છે. તો અહીં જોઈ શકાય છે ટોપ વિડ્થ અને જે વોટર લેવલ છે તે બે વચ્ચેનું જે વર્ટિકલ ડિસ્ટન્સ છે તેને ફ્રીબોર્ડ કહેવામાં આવે છે. જે ટોપ છે, ક્રેસ્ટ છે, ટોપ વિડ છે, હિલ ટો જોઈ શકાય છે. ધ લેન્ડ ઇઝ સેડ ટુ બી વોટર લોગ વેન, મતલબ કોઈ લેન્ડ છે તો વોટર લોગિંગ થઈ ગયું ક્યારે કહેવાય? કે જ્યારે તેના રૂટ ઝોનમાં જે સેચ્યુરેટેડ જે પોર છે તે કમ્પ્લીટલી સેચ્યુરેટ થઈ જાય અને
જે ઓક્સિજનનું ટ્રાન્સફર થતું હોય તે બંધ થઈ જાય. The soil pore in the root zone gets saturated with water either by actual water table or by capillary fringe. Waterlogging occurs when there is too much water in plant root zone, which decreases the oxygen available to the root. Waterlogging can be a major constraint to plant growth and production. In certain condition, plant death પણ થઈ શકે છે. Waterlogging. The volume of water that can be extracted by force of gravity from a unit volume of aquifer material કે જેને સ્પેસિફિક yield કહેવાય છે. સ્પેસિફિક રિટેશન એટલે શું? તો અગેન્સ્ટ ગ્રેવિટી જે વોટર સ્ટોર થયેલું હોય તેને સ્પેસિફિક રિટેન્શન કહેવાય. સ્પેસિફિક yield, it is the ratio of volume of water that is extracted from a saturated rock અથવા તો aquifer due to gravity. આ શબ્દ યાદ રાખવો જરૂરી છે. To the total volume of the rock. સ્પેસિફિક રિટેન્શનની વાત કરીએ તો specific retention of a rock or soil is the ratio of the volume of water a rock can retain against gravity to the total volume of the rock. અને આ રિલેશન છે પોરોસિટી, સ્પેસિફિક yield અને સ્પેસિફિક રિટેન્શન. સ્પેસિફિક રિટેન્શન પ્લસ સ્પેસિફિક yield is equal to porosity. The first watering after the plants have grown a few centimeter high કે જેને કોર વોટરિંગ કહેવાય છે. ત્યારબાદ પાલિયો ઇરિગેશન છે, પાલિયો વોટરિંગ કે જે ક્રોપ વાવવા પહેલાં વોટરિંગ કરવામાં આવે છે તેને પાલિયો ઇરિગેશન કહેવામાં અથવા પાલિયો વોટરિંગ કહેવામાં આવે છે. અલગ અલગ ડેફિનેશન છે. કોર વોટરિંગની વાત કરી. હવે કોર ડિમાન્ડ મતલબ મેક્સિમમ વોટર રિક્વાયરમેન્ટ હોય છે કે જ્યારે આખા જે ક્રોપ પીરિયડ હોય કોઈ પર્ટિક્યુલર ક્રોપ સિઝનમાં તેની મેક્સિમમ વોટર ડિમાન્ડ હોય તેને કોર ડિમાન્ડ કહેવાય છે કે જ્યારે પ્લાન્ટ જે ફ્યુ સેન્ટીમીટર ગ્રો થાય અને ત્યારે જે તેની વોટર રિક્વાયરમેન્ટ હોય તેને કોર ડિમાન્ડ કહેવાય. ત્યારબાદ કોર પીરિયડ, તો જે કોર વોટરિંગ જે પીરિયડ દરમિયાન કરવામાં આવે તેને કોર પીરિયડ કહેવાય. ત્યારબાદ કોર ડેપ્થ મતલબ કેટલા ડેપ્થનું કોર વોટરિંગ એપ્લાય કરેલું છે તેને કોર ડેપ્થ કહેવાય. A soil formation through which only seepage is possible, being partly permeable and capable of giving insignificant yield, is classified as equitard. Equitard formed by material through which only seepage is possible, but the extraction of water is not so easy as in aquifer. A good example હોય તો સિલ્ટી ક્લે છે. આ એક્ઝામ્પલ યાદ રાખવો જરૂરી છે. એક્વિફર તો કે એવું જીઓલોજિકલ ફોર્મેશન કે જે સફિશિયન્ટ અમાઉન્ટમાં વોટરને yield પણ કરશે અને વોટરને સ્ટોર પણ કરશે. Unconsolidated deposit of sand and gravel are good for aquifer formation. Groundwater is generally extracted from aquifers, so it is of much importance to us. આપણા માટે એક્વિફર છે તે વધારે ઇમ્પોર્ટન્ટ છે. જેના 3 ટાઈપ છે: અનકન્ફાઇન્ડ એક્વિફર, કન્ફાઇન્ડ એક્વિફર અને પર્ચ્ડ એક્વિફર. હવે એક્વિક્લુડ કે ઇટ કન્ટેન્સ અ લાર્જ અમાઉન્ટ ઓફ વોટર ઇન પોર્સ બટ એક્સટ્રેક્શન ઓફ વોટર ઇઝ વેરી ડિફિકલ્ટ. મતલબ ક્લે, એક્વિક્લુડ મતલબ ક્લે કે જે પોરોસિટી આપણે ખ્યાલ છે કે વોઇડ રેશિયો છે તે ક્લેનો વધારે હોય એટલા માટે તે વોટર સ્ટોર બહુ લાર્જ અમાઉન્ટમાં કરશે, તેમાંથી આપણે એક્સટ્રેક્ટ નહીં કરી શકીએ. અને એક્વિફ્યુઝ ઇઝ નાઇધર પોરસ નોર પરમેબલ, મતલબ રોક ટૂંકમાં એમાં કોઈ ઇન્ટરકનેક્ટેડ વોઇસ નહીં હોય કે જેમાંથી વોટર પાસ થઈ શકે અથવા સ્ટોર થઈ શકે. તો એક્ઝામ્પલ છે મેસિવ કોમ્પેક્ટ રોક વિધાઉટ એની ફ્રેક્ચર, તો તે એક્વિફ્યુઝનું એક્ઝામ્પલ છે. એક્ઝામ્પલ અને ડેફિનેશન આ બંને વસ્તુ યાદ રાખવાની છે, 4 એક્વિફર, એક્વિટાર્ડ, એક્વિફ્યુઝ અને એક્વિક્લુડ. આગળ વધીએ. ધ પ્રોબેબલ મેક્સિમમ ફ્લડ, તો આના માટે ડાયરેક્ટ આપણે ડેફિનેશન જ જોઈએ. This is the flood resulting from the most severe combination of critical meteorological and hydrological condition. મતલબ મટીરિયોલોજિકલ અને હાઇડ્રોલોજિકલની મોસ્ટ સિવિયર ક્રિટિકલ કોમ્બિનેશનમાં ત્યારે આવે ત્યારે પ્રોબેબલ મેક્સિમમ ફ્લડ આવે કે જે અપર લિમિટ છે. ફિઝિકલી કોઈ રેનફોલ પોસિબલ હોય તેની એક અપર લિમિટ છે. ત્યારબાદ સ્ટાન્ડર્ડ પ્રોજેક્ટ ફ્લડ, તો મોસ્ટ સિવિયર કોમ્બિનેશન છે મટીરિયોલોજિકલ અને હાઇડ્રોલોજિકલ કન્ડિશન. તેના કારણે જે ફ્લડ આવે તેને સ્ટાન્ડર્ડ પ્રોજેક્ટ ફ્લડ કહેવાય છે. The standard project flood is computed from the standard project storm over the watershed considered and may be taken as the largest storm observed in the region of the watershed. It is not maximized for the most critical atmospheric condition, but it may be transposed from an adjacent region to the watershed under consideration. એટલે મેક્સિમમ નથી હોતું પણ જે નજીકના જે વોટરશેડમાં કોઈ મેક્સિમમ જે આવેલું હોય તેને આધારે ડિસાઇડ કરવામાં આવે છે. અને જે પ્રોબેબલ મેક્સિમમ ફ્લડ છે તે પ્રોબેબલ મેક્સિમમ પ્રેસિપિટેશન ઉપર આધાર રાખે છે. આપણે જવાબ જોઈએ
તો એન એક્સ્ટ્રીમલી લાર્જ બટ ફિઝિકલી પોસિબલ ફ્લોડ ઇન ધ રિજિયન. તો એ આપણો આન્સર છે. તો આજના વિડીયોમાં આટલું જ હતું. થેન્ક યુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.